Welcome guys, myself is Himanshu khanapara. We are studying our B.sc Sem 1 physics subject. So in above lecture we start our fifth unit, which is elasticity, right? So we now see our fifth unit, which is our elasticity. So we are studying in above lecture regarding the elasticity and their two properties, which is the stress and strain, right? So now in above lecture we study our stress component, and which is the two type of stresses we are studying. One is the longitudinal and shearing stress, and other is the volume stress. Okay, so now today we are studying our second properties, which is the strain. તો આપણે સ્ટ્રેન વિશેનો આપણે સ્ટડી આ લેક્ચરમાં જોવાનું છે. તો આપણે આગળ જોઈએ આ સ્ટ્રેન એટલે શું થશે. તો ફર્સ્ટ આપણે એનું બેઝિક ઇન્ફોર્મેશન લઈએ. તેમાં આવશે કોરોસ્પોન્ડિંગ ટુ ઇચ ટાઈપ ઓફ સ્ટ્રેસ ધેર ઇઝ અ સ્ટ્રેન એસોસિએટેડ વિથ ઇટ. એટલે કે જે આપણે સ્ટ્રેસ આગળ જોયું છે તેના કનેક્ટેડ જ આ પ્રોપર્ટીઝ છે જેને આપણે સ્ટ્રેન કહીએ છીએ, રાઈટ. તો આગળ જોઈએ આપણે આ કઈ રીતે એમાં જે આ સ્ટ્રેસમાં સ્ટ્રેન છે એ પ્રોડ્યુસ થશે. તો એમાં આપણને ફર્સ્ટ આવશે એમાં લોન્જિટ્યુડિનલ સ્ટ્રેન. આમાં આપણે લોન્જિટ્યુડિનલ સ્ટ્રેન આપણે કઈ રીતે મળશે તેનું આપણે એમાં સ્ટડી કરવાનું છે. તો કન્સિડર અ વાયર ઓફ લેન્થ એલ ઇઝ સ્ટ્રેચ્ડ બાય ઇક્વલ એન્ડ ઓપોઝિટ ફોર્સીસ. એટલે કે આપણે એક વાયર લેવાનો છે, એની લેન્થ છે એ એલ લેવાની છે, અને તેને આપણે એકબીજાની વિરુદ્ધ દિશામાં, બંને છેડે જે છે એને એકબીજાની વિરુદ્ધ દિશામાં આપણે એને ખેંચવાનું છે, રાઈટ. ધ લેન્થ ઓફ ધ વાયર ઇઝ ઇન્ક્રીઝિંગ ફ્રોમ ધ ઓરિજિનલ વેલ્યુ એલ ટુ એલ પ્લસ ડેલ્ટા એલ. ધ ફ્રેક્શનલ ચેન્જ ઇઝ ડેલ્ટા એલ, રાઈટ, અપોન એલ ઇઝ કોલ્ડ ધ લોન્જિટ્યુડિનલ સ્ટ્રેન. એટલે કે જે આ સ્ટ્રેન છે આપણને કઈ રીતે પ્રોડ્યુસ થશે. તો આમાં આપણે જ્યારે વાયરને આપણે બંને સાઈડ ફોર્સ લગાડવામાં આવશે જેનાથી તેની લેન્થમાં ઇન્ક્રીમેન્ટ આવશે, અને જે આ ઓરિજિનલ જે લેન્થ છે એના કરતાં જે આપણને થોડીક વધારે મળશે, રાઈટ. તો આપણે જે ઓરિજિનલ લેન્થ છે એ કેપિટલ એલ છે, જ્યારે આપણે જે એક્સ્ટ્રા જે લેન્થ મળે છે તેને આપણે ડેલ્ટા એલ કીધું છે. તો આપણને જે ફ્રિક્શનલ ચેન્જ મળશે તે કેટલો મળશે. તો આપણે ખેંચ્યા પછી આપણે જે તારમાં જે ડિફરન્સ આવે છે તે કેટલો મળશે. તો એ આપણે ડેલ્ટા એલ અપોન એલ, એટલે કે આપણી મેઇન જે ફ્રીક્વન્સીનો ડિફરન્સ છે એના છેદમાં આપણે ઓરિજિનલ જે આપણી લેન્થ છે તે આપણે એમાં એડ કરવાની છે, જેનાથી આપણને કેટલો એમાં ફ્રિક્શનલ ચેન્જ છે એ આપણને જોવા મળે છે, અને તેને આપણે લોન્જિટ્યુડિનલ સ્ટ્રેન કહેશું, રાઈટ. એની જે ઇક્વેશન છે એ ડેલ્ટા એલ અપોન એલ આવશે. If this is increase in length, the longitudinal strain is called the tensile strain. એટલે કે જે આપણે લોન્જિટ્યુડિનલ સ્ટ્રેન છે એ આપણે જે એની લેન્થમાં આપણે ઇન્ક્રીમેન્ટ આવે તો એને આપણે ટેન્સાઇલ સ્ટ્રેન તરીકે એને આપણે ઓળખીએ છીએ. If there is a decrease in length in longitudinal strain is called the compressive strain. એટલે કે જો એને આપણે બંને સેમ ડિરેક્શનમાં ઇનર સાઈડ આપણે જો ફોર્સ લાગે તો એની લેન્થમાં જઈ આપણે ઘટાડો જોવા મળશે, એટલે કે એમાં ડિક્રીઝ થશે. તો જો આ લોન્જિટ્યુડિનલ સ્ટ્રેનના કારણે આપણે જો લેન્થ છે એમાં ડિક્રીઝ થાય તો તેને આપણે કમ્પ્રેસિવ સ્ટ્રેન કહીશું, અને જો એમાં લેન્થ છે એ ઇન્ક્રીઝ થશે તો એને આપણે ટેન્સાઇલ સ્ટ્રેન કહીશું. એટલે કે સપોઝ આપણે એક એક્ઝામ્પલ તરીકે જોઈ લઈએ કે આપણે કોઈ વાયર છે એને જો આપણે બંને સાઈડ ઓપોઝિટ ડિરેક્શનમાં ખેંચીએ તો તેમાં આપણને લેન્થમાં વધારો જોવા મળશે. જ્યારે આપણે કોઈ નાનો તાર હોય અને બંને સાઈડથી એને આપણે પ્રેસ કરશું તો એમાં આપણે લેન્થમાં એનું ડિક્રીઝ થશે. જો એમાં લેન્થ ઇન્ક્રીઝ થશે તો આપણે એને ટેન્સાઇલ સ્ટ્રેન લાગ્યો એમ કહેવાય, અને જો આપણે એમાં લેન્થમાં ડિક્રીઝ થશે તો તેને આપણે કમ્પ્રેસિવ સ્ટ્રેન છે એમ કહેવાય. ઓકે, તો આપણે એમાં બીજું આવશે શિયરિંગ સ્ટ્રેન, કઈ રીતે આપણને મળે છે. પેલું આપણે હતું એ લેન્થ રિગાર્ડિંગ હતું લોન્જિટ્યુડિનલ, રાઈટ. હવે આપણે આવશે શિયરિંગ સ્ટ્રેન. શિયરિંગ સ્ટ્રેન એટલે શું?
તો વેન એવર શિયરિંગ સ્ટ્રેસ એક્ઝિસ્ટ ઓવર અ સેક્શન ધ શિયરિંગ સ્ટ્રેન પ્રોડ્યુસ, એટલે કે આપણે જે સરફેસ છે તેના ઉપર આપણે કોઈ ફોર્સ લગાડવામાં આવે તો એનામાં આપણને શિયરિંગ સ્ટ્રેન જે પ્રોડ્યુસ થાય છે, રાઈટ. તો સપોઝ ટુ ઇક્વલ ઓર ઓપોઝિટ ફોર્સીસ એફ આર એપ્લાઇડ ટેન્જેન્ટિયલ ટુ ધ ઓપોઝિટ ફેસીસ ઓફ ધ રેક્ટેંગલ બોડી ઇઝ શોન ઇન ફિગર. એટલે આપણને આગળ ફિગર જોવાની છે, એમાં આપણને એક રેક્ટેંગલ આપેલું અને એમાં આપણને એક બાજુથી આપણે એને ફોર્સ લગાડવાનો, રાઈટ. તો આપણને એમાં કઈ રીતે એમાં ડિફરન્સ જોવા મળશે તે આપણે જોવાનું છે. સિન્સ ધ ટેન્જેન્ટિયલ ફોર્સ આર પેરેલલ ટુ ધ ફેસીસ ધીઝ ફેસીસ આર ડિસ્પ્લેસ્ડ. એટલે કે જો આપણે કોઈ બોક્સ હોય અને એક બાજુથી એને ધક્કો લગાડવામાં આવે તો તે એને સાઇઝમાં આપણને એમાં ડિસ્પ્લેસમેન્ટ થશે, એટલે કે એના ફેસીસ છે જેમાં ડિસ્પ્લેસમેન્ટ જોવા મળશે, એટલે કે તે અંતર કાપશે, રાઈટ. The shape of the rectangle changes to the parallelogram. That means the angle of the faces changes, right. જે આપણે જે ફેસીસ છે, જો આપણે કોઈ બોક્સ હોય, આપણે સપોઝ ધારી લો કે કોઈ બોક્સ છે જેમાં આપણે નીચેનો ભાગ છે એ ફિક્સ છે, તળિયું આપણે જે નીચેનો ભાગ છે એ ફિક્સ છે, તે હલવાનો નથી, એ રીતે એને ફિક્સ કરી દો. અને ઉપરથી આપણે કોઈ બોક્સ છે તેને આપણે ઉપરથી ઉપરના છેડે આપણે એને ફોર્સ આપીએ તો એમાં આપણને જે એમાં એંગલમાં જે ચેન્જ થશે, રાઈટ. ઉપરથી એક બાજુ નમી જશે, જે બાજુ આપણે ફોર્સ લગાડીએ એ બાજુ નમશે, રાઈટ. ઉપરથી ધક્કો મારો તો તે સામેની ઓપોઝિટ ડિરેક્શનમાં તે નમશે ઉપરનો ભાગ, પણ નીચેનો ભાગ તો આપણે કોન્સ્ટન્ટ રાખ્યો છે તો એમાં કોઈ આપણને ચેન્જ મળશે નહીં. તો હવે જો આપણે કેટલું આમાં ચેન્જ આવે છે તે જોવું હોય તો એમાં કેટલા એંગલે આપણને તે બેન્ડ વળે છે તે જોઈએ તો આપણે એના ઉપરથી ખબર પડી જાય. તો આ બેન્ડ છે એ કઈ ટાઈપનું હોઈ શકે, તેમાં પાઈ અપોન 2 માઇનસ થીટા અને પાઈ બાય 2 પ્લસ થીટા, એટલે કે 90 ડિગ્રીમાં પ્લસ હોઈ શકે અથવા તો માઇનસ થઈ શકે. પાઈ બાય 2 માઇનસ થીટા છે ઓર પાઈ બાય 2 પ્લસ થીટા, એટલે કે પ્લસ થીટાનો આપણે અથવા તો માઇનસ થીટા કોઈ પણ આપણે એમાં એંગલ આવી શકે છે, રાઈટ. તો આપણે જે ઓરિજિનલ જે એંગલ છે એ પાઈ બાય 2 લીધેલું છે, જે આપણે રેક્ટેંગલ આપણે બોક્સમાં લીધું હોય તેમાં આપણે પાઈ બાય 2 એંગલ હોય, રાઈટ. ચારેય ખૂણા છે એ બધા પાઈ બાય 2 એંગલે આપણે, એટલે કે 90 ડિગ્રી આપણે બધા કોણ છે. તો હવે આ ખૂણાને આપણે કોઈ એક બાજુથી આપણે ફોર્સ લગાડીએ તે નમે છે, તેમાં કેટલો નમે તો કે જેટલો આપણે થીટા હોય તેટલા એમાં એંગલ આપણને જોવા મળશે, રાઈટ. તો એમાં આપણને એક ફિગર પણ આપેલી છે. ધ ડિફોર્મેશન થીટા ઇઝ કોલ્ડ ધ શિયરિંગ સ્ટ્રેન ઓર ડિફોર્મેશન સ્ટ્રેન ઓર અ સિમ્પલ રિયર શિયર. એટલે આપણે શિયર પણ કહી શકાય, પછી ડિફોર્મેશન સ્ટ્રેન પણ કહી શકાય અને શિયરિંગ સ્ટ્રેન પણ કહી શકાય. આ બધા એના અલગ અલગ નેમ છે. તો આપણને એક જો ફર્સ્ટ આપણે જોઈએ તો એક રેક્ટેંગલ બોક્સ આપેલું છે, રાઈટ. તો આ રેક્ટેંગલ બોક્સમાં આપણને ફર્સ્ટ જે એની હાઇટ છે એ સ્મોલ h આપેલી છે, રાઈટ. અને જે નીચેનો ભાગ છે પી થી એસ તે છે એ આપણે ફિક્સ કરેલો છે, તેમાં આપણને ડિસ્પ્લેસમેન્ટ જોવા મળતું નથી. ઉપરનો જે ભાગ છે તેમાં આપણને ડિસ્પ્લેસમેન્ટ જોવા મળે છે. તો આપણને જે થીટા છે ત્યાંથી આપણને બળ લગાડવામાં આવ્યું છે, ફોર્સ એપ્લાય કરવામાં આવ્યું છે. તો આ ફોર્સ એપ્લાય કરીએ તો આપણો ઉપરનો ભાગ છે એ આ રીતે ઓપોઝિટ સામેની ડિરેક્શનમાં ચેન્જ થશે. તો હવે આપણને આ ચેન્જ કેટલો થશે, તો હવે અહીંયા આપણે કેટલો જે આ થીટા એંગલ આ બને છે તેના કારણે આપણે કહી શકીએ કે અહીંયા કેટલા એંગલે તે બેન્ડ વળ્યું છે, રાઈટ. તો આનું માપ આપણે કઈ રીતે કાઢી શકાય, તો એના માટે આપણે અલગ અલગ એના પેરામીટર છે અને એના યુઝ કરી અને આપણે આ કેટલો આપણે શિયરિંગ સ્ટ્રેન લાગે છે તે આપણે એમાં નક્કી કરી શકીએ છીએ. હવે જે ડિફોર્મેશન થાય છે એ શેમાં થાય છે તો કે એના એંગલમાં, રાઈટ. તો એના આપણે એંગલને થીટા કીધું છે અને આને જે કેટલા થીટા આપણને મળે છે, પોઝિટિવ મળે છે, નેગેટિવ મળે છે, હાઈ મળે છે, લો મળે છે, કેટલો મળે છે, તો આ થીટા આપણે શિયરિંગ સ્ટ્રેન કહેવાય છે, રાઈટ. અથવા તો એને ડિફોર્મેશન સ્ટ્રેન કે જે આપણે એમાં એટલું બેન્ડ જોવા મળે છે તેને આપણે ડિફોર્મેશન સ્ટ્રેન પણ એને કહી શકીએ છીએ. તો એ શોન ઇન ફિગર સ્ટ્રેન થીટા ઇક્વલ્સ ટુ ટેન થીટા લ્યો એટલે એની વેલ્યુ આપણને એ અપોન એપી ઓર
FG/FP ઓર HI/HP. આમાંથી કોઈ પણ લઈ શકીએ tan થીટા, રાઈટ. તો આપણે આમાં ત્રણમાંથી કોઈ પણ સપોઝ ધારી લો કે આપણે ફર્સ્ટ લઈએ તો AA/AP લઈએ તો આપણે એનો જે tan થીટા છે એ મળી જશે. The displacement between the two layers at a unit perpendicular distance is called the shearing strain. એટલે કે જે આપણને ટુ લેયર હતી, રાઈટ, એમાં જે ડિસ્પ્લેસમેન્ટ જોવા મળે છે, પહેલાં ફર્સ્ટ લેયર અને પછી સેકન્ડ જે આપણે ડિસ્પ્લેસમેન્ટ થયું છે તેને, આ બંને જે લેયર છે એને પરપેન્ડિક્યુલર જે ડિસ્ટન્સમાં આપણે જોવામાં આવે તો એને આપણે શિયરિંગ સ્ટ્રેન કહી શકીએ છીએ. તો હવે આપણે એમાં શિયરિંગ સ્ટ્રેનનું એક ઇક્વેશન પણ આપેલું છે. આ ઇક્વેશન ઉપરથી પણ આપણે કેટલો શિયરિંગ સ્ટ્રેન પ્રોડ્યુસ થાય છે તે આપણે એમાં જોઈ શકીએ છીએ. તો ફર્સ્ટ આપણે જોઈએ તો ડિસ્પ્લેસમેન્ટ બિટવીન ટુ લેયર્સ અપોન પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ બિટવીન ટુ લેયર, રાઈટ. એટલે કે જે આપણું ડિસ્પ્લેસમેન્ટ જોવા મળ્યું છે તે કેટલું મળ્યું છે એ, અને પછી જે એમાં પરપેન્ડિક્યુલર આપણે જે ડિસ્ટન્સ છે એ કેટલું એમાં બે લેયર વચ્ચે જોવા મળે છે. બે લેયર એટલે તો ફર્સ્ટ લેયર અને બીજી છે એ સેકન્ડ લેયર, રાઈટ. તો આપણે આ બંને ઉપર કેટલો એમાં ડિફરન્સ છે એ આપણે જોઈ શકીએ છીએ. આના લીધે આપણે જે આ ફોર્સ છે શિયરિંગ સ્ટ્રેન એ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. ઓકે, તો પછી નેક્સ્ટ આવશે વોલ્યુમ સ્ટ્રેન, રાઈટ. આપણે આગળ જોઈએ તો વોલ્યુમ સ્ટ્રેસ, રાઈટ. એ જ રીતે આપણને વોલ્યુમ સ્ટ્રેન મળે છે. વેન બોડી ઇઝ સબ્જેક્ટેડ ટુ અ વોલ્યુમ સ્ટ્રેસ ધેર ઇઝ અ ચેન્જ ઇન ધ વોલ્યુમ. એટલે કે આપણે જ્યારે બહારથી આપણે કોઈ પણ વસ્તુ ઉપર બધી બાજુથી બળ લગાડી તો એના શેપમાં અને એના વોલ્યુમમાં ચેન્જ આવશે, રાઈટ. તો વોલ્યુમ સ્ટ્રેન ઇન ધ ફ્રેક્શન ચેન્જ ઇન ધ વોલ્યુમ, એટલે કે જેમાં આ વોલ્યુમ સ્ટ્રેનમાં શું જોવા મળે છે, તેમાં એના વોલ્યુમમાં ચેન્જ જોવા મળશે, રાઈટ. જો આપણે એને ફરતી બાજુથી આપણે એને પ્રેસ કરશું તો વોલ્યુમમાં ઘટાડો થશે. જો એને ફરતી બાજુથી આપણે એને બહારની તરફ ફોર્સ લગાડશું તો તે આપણે મોટું થશે, રાઈટ. એનો વોલ્યુમમાં ઇન્ક્રીમેન્ટ જોવા મળશે. આ રીતે આપણે ઇન્ક્રીમેન્ટ અને ડિક્રીમેન્ટ થઈ શકે છે. ઇફ V is the original volume of the body which is the and the V plus delta V is the volume, when the volume stress is exists the volume strain equals to delta V/V. જે આપણો ડિફરન્સ છે એ મૂળ જે આપણો વોલ્યુમ હતું એનામાંથી કેટલા છે તે આપણે એમાં જોઈ શકીએ છીએ, રાઈટ. આ રીતે આપણે એનો વોલ્યુમ સ્ટ્રેન છે એ કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ, રાઈટ. તો હવે આપણને એમાં થાય કે આપણે સ્ટ્રેસ અને સ્ટ્રેન વચ્ચેનો ડિફરન્સ શું, આપણે મનમાં ક્વેશ્ચન થાય. આગળ આપણે સ્ટ્રેન જોયું હતું અને હવે આપણે સ્ટ્રેસ જોયું છે, તો આનો આપણે ડિફરન્સ શું છે. એમાં આપણને સ્ટ્રેસ અને પ્રેશર વચ્ચેનો જે ડિફરન્સ એમાં બતાવેલો છે. આપણને આ પ્રેશર વચ્ચે અને સ્ટ્રેસ વચ્ચે શું એમાં ડિફરન્સ છે તે પણ આપણે એમાં જોઈ શકીએ છીએ. ધ પ્રોસિજર પ્રેશર મીન્સ ધ ફોર્સ પર યુનિટ એરિયા. તો જે ફોર્સ છે એ કેટલા પર યુનિટ એરિયામાં કેટલો લાગે છે તેને આપણે પ્રેશર કહીએ છીએ, રાઈટ. ધસ ધ ડાયમેન્શન ઓફ ધ પ્રેશર એન્ડ ધ સ્ટ્રેસ આર સેમ. બંનેના જે ડાયમેન્શન છે એ બંનેના સેમ છે. હાવેવર દે આર નોટ ધ સેમ ફિઝિકલ ક્વોન્ટિટી. પણ જે આ ક્વોન્ટિટી છે એ બંનેનો અર્થ છે એ અલગ અલગ છે, બંને સેમ નથી. તો આવું કેમ છે? બંનેના યુનિટ સેમ છે તો આપણને આમાં આ રીતે કઈ રીતે જોવા મળે છે. When the force is applied perpendicularly to whole surface of the body, then the force exerted per unit area is called the pressure. તો પ્રેશર એટલે પર્ટિક્યુલર એરિયામાં આપણે કેટલું બળ લગાડીએ છીએ તેને આપણે ફોર્સ જેટલો આપણે લગાડીએ છીએ તેને આપણે પ્રેશર કહીએ છીએ. Thus the stress is also force per unit area. એટલે એ પણ એ ફોર્સ છે કે જે આપણે પર યુનિટ એરિયામાં લગાડીએ. પણ ઇટ ઇઝ ધ ડિફરન્સ ઓન ડિફરન્ટ સરફેસીસ ઓફ ધ બોડી. એટલે કે જે બોડીમાં જે પ્રેશરમાં જે ડિફરન્સ છે તે બધામાં અલગ અલગ જોવા મળે છે. એન્ડ ઓલ્સો ઇટ ઇઝ નેસેસરી ટુ બી પર્ટિક્યુલર ટુ ધ સરફેસ. એટલે કે જે આ સ્ટ્રેસ છે તે આપણે બોડીના અપરના જે સરફેસ છે તેના ઉપર જ
આપણને આ પટ્ટીને પણ પરપેન્ડિક્યુલર લાગશે, રાઈટ. પેલું પ્રેશર છે એ કોઈ પણ ડિરેક્શનમાં લાગી શકે. ઓકે, તો આ મેઇન એનો ડિફરન્સ આપણને જોવા મળે છે. હવે રિગાર્ડિંગ ધ જે સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેન છે, તો તેના રિગાર્ડિંગ આપણે એક હુક્સ લો આપેલો છે, જે આપણે મોડ્યુલસ ઓફ ધ ઇલાસ્ટિસિટી માટેનો છે, કે જેમાં આપણે કઈ રીતની એની મોડ્યુલસ ઓફ ધ ઇલાસ્ટિસિટી આપણને પ્રોડ્યુસ થાય છે અને એને કયા કયા પેરામીટર છે તેનો એમાં સ્ટડી આવે છે. તો જે હુક્સ લો છે એમાં આપણે ઇફ ધ ડિફોર્મેશન ઇઝ સ્મોલ, એટલે કે જે ડિસ્પ્લેસમેન્ટ આગળ આપણે ડિફોર્મેશન થાય છે એ જો સ્મોલ હોય તો સ્ટ્રેસ ઇન ધ બોડી ઇઝ પ્રોપોર્શનલ ટુ ધ કોરસ્પોન્ડિંગ સ્ટ્રેન. ધીસ નોન ઇઝ ધ હુક્સ લો, એટલે કે સ્ટ્રેસ ઇન ધ બોડી ઇઝ પરપેન્ડિક્યુલર ટુ ધ કોરસ્પોન્ડિંગ સ્ટ્રેન, એટલે કે જે આપણને સ્ટ્રેસ પ્રોડ્યુસ થાય છે તે પ્રોડ્યુસ થયેલો સ્ટ્રેસ પરપેન્ડિક્યુલર ટુ સ્ટ્રેન હોય તો એને આપણે હુક્સ લો કહીએ છીએ. તો આપણે જે સ્ટ્રેસ પ્રોપોર્શનલ ટુ સ્ટ્રેન, એટલે કે જ્યારે સ્ટ્રેસ વધે તો સ્ટ્રેન પણ વધે, રાઈટ. તો આ બંનેની જો આપણે ડિફરન્સ લેવામાં આવે તેનો આપણે જે છે એ આપણને કોન્સ્ટન્ટ મળશે. ડિવિઝન આપણે લઈએ સ્ટ્રેસ અપોન સ્ટ્રેન તો આપણે એનું વેલ્યુ છે એ કોન્સ્ટન્ટ મળશે, રાઈટ. ધીસ કોન્સ્ટન્ટ ઇઝ કોલ્ડ ધ મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી એન્ડ ધ કોન્સ્ટન્ટ ફોર ઇઝ ગિવન મટીરિયલ, એટલે કે આપણને આના ઉપરથી મટીરિયલ આપણે ચૂઝ કરી શકીએ છીએ. કોના ઉપરથી? તો કે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી ઉપરથી, રાઈટ. કયું મટીરિયલ આપણે એમાં યુઝ થશે તે આપણે આના ઉપરથી નક્કી કરી શકીએ છીએ. સ્ટ્રેન ઇઝ ધ યુનિટલેસ ક્વોન્ટિટી, ધેરફોર ધ યુનિટ ઓફ ધ ઇલાસ્ટિસિટી ઇઝ ધ ન્યૂટન પર મીટર સ્ક્વેર, રાઈટ. આમાં કેટલા ન્યૂટનનો જે ફોર્સ છે એ પર મીટર સ્ક્વેર આપણે એરિયામાં લાગશે તે ઉપરથી આપણે એનો સ્ટ્રેન છે એ કેલ્ક્યુલેટ કરી શકાય છે. એનું ડાયમેન્શન છે એનું આપણને M1 L-1 and T2 મળશે, રાઈટ. આ રીતે આપણને એમાં એનું કેલ્ક્યુલેશન કરી શકાય છે. There are 3 type of modulus of the elasticity corresponding to the 3 type of strain produced, એટલે કે જે આપણને આમાં મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી જેના મુખ્ય 3 પાર્ટ પડે છે. આ પાર્ટ છે એ કોના આધારે પહેલાં તો પાડવામાં આવે છે, તો આ પાર્ટ છે આપણને સ્ટ્રેન કઈ રીતે પ્રોડ્યુસ થાય છે, રાઈટ. મટીરિયલમાં કઈ રીતે સ્ટ્રેન પ્રોડ્યુસ થાય છે તેના કારણે આપણે એના મેઇન 3 પાર્ટ પાડવામાં આવે છે. ફર્સ્ટ છે યંગ મોડ્યુલસ, જેને આપણે કેપિટલ વાય તરીકે ઓળખીએ છીએ સંજ્ઞામાં. પછી બીજું આવશે બલ્ક મોડ્યુલસ, જેને આપણે કેપિટલ કે વડે દર્શાવીએ છીએ. જ્યારે મોડ્યુલસ ઓફ રિજિડિટી, જેને આપણે સ્મોલ એન તરીકે ઓળખીએ છીએ, રાઈટ. તો પણ જ્યારે યંગ મોડ્યુલસ પૂછ્યું કેપિટલ વાય, કેપિટલ કે એન્ડ સ્મોલ એન, તો એના ઉપરથી આપણે કહી શકીએ કે આ કયું વસ્તુ આપણને માગી છે. ઓકે, તો આપણે આ કઈ રીતે એમાં જે ડિફરન્સ છે એ આવે છે તે આપણે આમાં જોવાનું છે. આમાં બંનેમાં ત્રણેયમાં સ્ટ્રેનની જ વાત આપણને છે, એમાં ચેન્જ છે એ સ્ટ્રેનમાં થાય છે. વેન અ વાયર or a rod is stretched by applying equal and opposite forces F perpendicular to the cross section area A tensile stress F upon A is produced in the wire. એટલે કે આપણને જે વાયરમાં આપણને ઓપોઝિટ ડિરેક્શનમાં જો ફોર્સ લગાડવામાં આવે તો તે કઈ રીતે એનો ક્રોસ સેક્શન એરિયા છે એ આપણે એ જેટલો આપેલો છે. તો ટેન્સાઇલ સ્ટ્રેસ એ કેટલો થશે તો F upon A, કેટલો ફોર્સ લગાડવામાં આવ્યો છે અને કેટલું એનું ડાયમેન્શન છે તેના ઉપરથી એને આપણે ક્રોસ સેક્શન કેટલું એરિયા કેટલો છે એના ઉપરથી આપણે એનું જે યંગ મોડ્યુલસ છે એ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. ધ લેન્થ ઇઝ ઇન્ક્રીઝ ફ્રોમ ઇટ્સ ઓરિજિનલ લેન્થ, તો આપણે L ટુ L પ્લસ ડેલ્ટા L આપણને મળશે. ધ ટેન્સાઇલ સ્ટ્રેસ ઇઝ ડેલ્ટા L અપોન L, આપણને જે આગળ પણ આપણે જોયું હતું તે પ્રમાણે આપણે ટેન્સાઇલ સ્ટ્રેસ આપણને મળશે. થસ અકોર્ડિંગ ટુ હુક્સ લો ફોર સ્મોલ ડિફોર્મેશન, તો ટેન્સાઇલ સ્ટ્રેસ અપોન ટેન્સાઇલ સ્ટ્રેન મીન્સ ઓવરઓલ આપણે સ્ટ્રેસ અપોન સ્ટ્રેન, તો આપણને જે મળશે એ આઉટપુટમાં આપણને યંગ મોડ્યુલસ મળશે, રાઈટ. પણ આ કેવું છે ટેન્સાઇલ સ્ટ્રેસ અને ટેન્સાઇલ સ્ટ્રેન છે,
not any other stress and strain, right? આપણે પર્ટિક્યુલર ટેન્સાઇલ સ્ટ્રેસનો આપણે જેમાં ઉપયોગ થાય છે તેમાં આપણે એને યંગ મોડ્યુલસ અને કહેવામાં આવે છે. તો વાય ઇઝ ધ કોન્સ્ટન્ટ ફોર અ ગિવન મટીરિયલ, દેટ મીન્સ ઇટ ઇઝ properly of the material of the body. The ratio of tensile stress over tensile strain is called the Young modulus. એટલે કે જે આ બંનેનો આપણે રેશિયો છે ટેન્સાઇલ સ્ટ્રેસ એન્ડ ટેન્સાઇલ સ્ટ્રેન તેને આપણે યંગ મોડ્યુલસ કહીએ છીએ, કેપિટલ વાય, વિચ ઇઝ ઇક્વેશન ઇઝ ગીવ્સ ધ એફ અપોન એ હોલ અપોન ડેલ્ટા એલ અપોન એલ, મીન્સ એફ એલ અપોન એ ઇન્ટુ ડેલ્ટા એલ, રાઈટ. તો આ રીતે આપણે એનું જે ફાઇનલ ઇક્વેશન છે એ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ. ઇફ ધ રોડ ઇઝ કમ્પ્રેસ્ડ, the ratio of the compressive stress and the compressive strain gives the young modulus, રાઈટ. આ રીતે પણ આપણે એનો યંગ મોડ્યુલસ છે એ કેલ્ક્યુલેટ કરી શકાય કોઈ પણ પછી મટીરિયલ હોય. પછી આવશે એનો બલ્ક મોડ્યુલસ, કઈ રીતે એનું આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. તો વોલ્યુમ ઓફ ધ બોડી ચેન્જીસ ઇફ ધ ફોર્સ આર એપ્લાઇડ પરપેન્ડિક્યુલર ટુ હોલ સરફેસ ઓફ ધ બોડી ફ્રોમ ઓલ ડિરેક્શન. બલ્ક મોડ્યુલસ મીન્સ એના વોલ્યુમમાં ચેન્જ થાય છે, રાઈટ. પહેલાંમાં આપણને એનું સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેનમાં એમાં જે ડિફરન્સ પડતો હતો તે આપણે લેન્થ રિગાર્ડિંગ હતું, રાઈટ. એમાં ટેન્સાઇલ સ્ટ્રેસ એન્ડ ટેન્સાઇલ સ્ટ્રેન હતું. આમાં આપણે વોલ્યુમ રિગાર્ડિંગ ક્વેશ્ચન છે, તમને આપણે બલ્ક મોડ્યુલસ આવશે. કોઈ પણ વોલ્યુમ હોય, આપણે રાઉન્ડ હોય, કોઈ પણ શેપમાં હોઈ શકે. અહીંયા આપણને રાઉન્ડ આપેલું છે પણ આ કોઈ પણ શેપમાં હોઈ શકે છે. આ ખાસ યાદ રાખવાનું, ચોરસ આપણે સ્ક્વેર પણ હોઈ શકે, રેક્ટેન્ગ્યુલર હોઈ શકે, કોઈ પણ આપણે શેપમાં હોઈ શકે છે. તો આ સરાઉન્ડિંગ ફોર્સ આર એપ્લાઇડ ટુ ધ હોલ સરફેસ. તો આપણને જે ડિસ્પ્લેસમેન્ટ એમાં કેટલું જોવા મળશે, આપણે ફર્સ્ટ આપણને જે છે એ વોલ્યુમ વધારે છે, પછી એ વોલ્યુમ આપણને ઓછું થઈ જશે, રાઈટ. તો એ ફરતી સાઈડથી દબાઈ જશે, એવો શબ્દ આપણે વાપરીએ છીએ. તો આપણે પી પ્લસ ડેલ્ટા પી આપણે જ્યારે એપ્લાય કરશું તો ત્યારે આપણને એનું વોલ્યુમ છે વી માઇનસ ડેલ્ટા વી મળશે, રાઈટ. એટલે એમાં વોલ્યુમમાં થોડું ડિક્રીમેન્ટ આપણને જોવા મળે છે. તો એઝ શોન ઇન ધ ફિગર, ધ ઓરિજિનલ વોલ્યુમ ઓફ ધ બોડી ઇઝ વી એન્ડ ધેન ધ સરફેસ એરિયા ઇઝ એ, રાઈટ. ઓરિજિનલ ફર્સ્ટ ફિગરમાં. તો ઓન એપ્લિકેશન ઓફ ધ ફોર્સ એફ એપ્લાઇડ ફ્રોમ ઓલ ડિરેક્શન, ઇટ્સ વોલ્યુમ રિડ્યુસ ટુ વી માઇનસ ડેલ્ટા વી, એટલે કે એનું વોલ્યુમ છે એ ચેન્જ થશે. Therefore the volume strain is v minus v2 upon delta v and the volume stress is f upon a. Hence the bulk modulus b is b equals to minus f upon a upon delta v upon v. So we finally f upon a equals to pressure, right. તો minus p upon delta v upon v. એના ઉપરથી આપણને જે કેલ્ક્યુલેશન છે એ આપણને બલ્ક મોડ્યુલસનું મળશે, રાઈટ. તો આ રીતે આપણે બલ્ક મોડ્યુલસ છે એ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. ધ માઇનસ સાઇન મેક્સ ધ બી પોઝિટિવ એઝ ધ વોલ્યુમ એક્ચ્યુઅલી ડિક્રીઝિસ ઓન એપ્લાઇંગ પ્રેશર, રાઈટ. એટલે જ્યારે આપણે પ્રેશર એપ્લાય કરીએ તેમાં આપણો વોલ્યુમ છે એ ડિક્રીઝ થતું જોવા મળશે. મોર ઓપન ધ ચેન્જ ઇન ધ વોલ્યુમ ઇઝ મેઝર્ડ કોરસ્પોન્ડિંગ ટુ અ ચેન્જ ઇન પ્રેશર, રાઈટ. Hence the bulk modulus is expressed as B equals to minus delta P upon delta V upon V, right. So delta P is the dP, right, simply. So same equation is above, right. So this is the both are same. Okay, તેના ઉપરથી આપણે બલ્ક મોડ્યુલસ છે એ મેળવી શકીએ. The reciprocal of the bulk modulus is known as the compressively denoted by K, right. જેને આપણે કેપિટલ K વડે લેવામાં આવે છે. is the value of the opposite to bulk modulus 1 upon B, right. So simply opposite the bulk modulus, right. Third property is the modulus of rigidity. The ratio of shearing stress and the shearing strain is called the modulus of rigidity.
or a torsional modulus or a shearing modulus. જે આપણે શિયરિંગ સ્ટ્રેસ છે અને સ્ટ્રેસ અપોન સ્ટ્રેન both are steering, so we are getting a modulus of rigidity, right? As the situation shown in the figure, the shearing modulus is eta equals to f upon a upon x upon h, which is a f h upon ax. આપણને જેનું ઇક્વેશન મળશે તો આપણને જે આ શિયરિંગ સ્ટ્રેસ અને અપોન શિયરિંગ સ્ટ્રેન છે તેને આપણે જે ઇક્વેશન મળશે તેને આપણે બંનેને ડિવાઈડ કરશું તો તેને આપણને મોડ્યુલસ ઓફ રિજિડિટી મળશે, રાઈટ? તેને આપણે ટોર્સનલ મોડ્યુલસ ઓર શિયરિંગ મોડ્યુલસ પણ આપણે એને કહેવાય છે. ઓકે, તો આ વાત હતી આપણી ત્રણ જે એના પ્રોપર્ટીઝ પડે છે એના સ્ટ્રેનના કારણે આપણને એના ત્રણ ડિફરન્સ મળશે. તેમાં આપણને યંગ મોડ્યુલસ, બલ્ક મોડ્યુલસ એન્ડ મોડ્યુલસ ઓફ રિજિડિટી આપણને એમાં મળે છે. તો આ બધા છે એ સ્ટ્રેનના ડિફરન્ટ ટાઈપ આવશે, રાઈટ? તો આપણે આગળ જે છે તેમાં આપણે જે સ્ટડી કરવાનો છે તેમાં આપણે આવશે પોઈઝન રેશિયો ઓફ ધ રબર, રાઈટ? જે રબર પ્રોપર્ટીઝ માટે ઇમ્પોર્ટન્ટ છે. આગળના આપણે લેક્ચરમાં પોઈઝન રેશિયો વિશેનો આપણે સ્ટડી કરશું અને તેમાં કઈ રીતે આપણે સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેનનું જે રિલેશન છે એ કઈ રીતે એમાં જોવા મળે છે. અને બીજું છે યંગ મોડ્યુલસ જે આપણે આગળ જોયું છે તેમાં આપણે સિરિયલ્સ મેથડથી આપણે કઈ રીતે એમાં યંગ મોડ્યુલસ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે તેનો પણ આપણે એમાં સ્ટડી કરશું. તો આપણે આગળના લેક્ચરમાં આનો સ્ટડી કરવાનો છે. ઓકે, થેન્ક યુ.